Hello everyone, I hope you and your family are safe at your home. Today I am going to start a financial account in that chapter number 4 accounts of non-trading organization. In the exam, the chapter of the weightage of this chapter is in 15 marks. એક્ઝામની અંદર તમને આ ચેપ્ટરનું વેઇટેજ 15 માર્ક્સનું હોય છે. હવે સૌથી પહેલાં આપણે સમજશું ચેપ્ટરનું હેડિંગ, ચેપ્ટરનું નામ અકાઉન્ટ્સ ઓફ નોન ટ્રેડિંગ ઓર્ગેનાઇઝેશન એટલે શું છે. જે સમ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સની અંદર મેં ડિસ્ક્રાઇબ કરેલું છે. ધ ઓર્ગેનાઇઝેશન કેન બી ક્લાસિફાઈડ ઇન્ટુ ટુ પાર્ટ્સ, ટ્રેડિંગ ઓર્ગેનાઇઝેશન એન્ડ નોન ટ્રેડિંગ ઓર્ગેનાઇઝેશન. એટલે બે પ્રકારના ઓર્ગેનાઇઝેશન હોય છે, ટ્રેડિંગ ઓર્ગેનાઇઝેશન અને નોન ટ્રેડિંગ ઓર્ગેનાઇઝેશન. તો ટ્રેડિંગ ઓર્ગેનાઇઝેશન એટલે એવા ઓર્ગેનાઇઝેશન કે જેનો મોટિવ પ્રોફિટ હોય છે, પ્રોફિટ કમાવવું હોય છે. જ્યારે નોન ટ્રેડિંગ ઓર્ગેનાઇઝેશન એક એવી ઓર્ગેનાઇઝેશન, એક એવું સંસ્થા કે જેનો મોટિવ પ્રોફિટ નથી હોતો. નોન ટ્રેડિંગ ઓર્ગેનાઇઝેશનને આપણે એનજીઓ બી કહી શકીએ છીએ, જે લોકો સર્વિસ પ્રોવાઈડ કરે છે ફ્રી ઓફમાં, એ બધા નોન ટ્રેડિંગ ઓર્ગેનાઇઝેશન કહેવાય છે. આપણે આ ચેપ્ટરની અંદર જસ્ટ ખાલી નોન ટ્રેડિંગ ઓર્ગેનાઇઝેશનનું સમજવાનું છે. ટ્રેડિંગ ઓર્ગેનાઇઝેશનને આપણે ક્યાંય ધ્યાનમાં લેવાનું છે નહીં. નોન ટ્રેડિંગ ઓર્ગેનાઇઝેશન આર સચ ઓર્ગેનાઇઝેશન વિચ આર એસ્ટાબ્લિશ એન્ડ રન વિથ ધ ઓબ્જેક્ટિવ અધર ધેન પ્રોફિટ. અધર ધેન પ્રોફિટ એટલે કે પ્રોફિટ સિવાયનું આ લોકોનું કામ હોય છે. પ્રોફિટ આ લોકોનો મોટિવ નથી હોતો. પ્રોફિટ સિવાયનું વર્ક એટલે કે લોકોને સર્વિસ પ્રોવાઈડ કરવી, લોકોને હેલ્પ કરવી, લોકોને ફ્રી ઓફ કોસ્ટમાં એજ્યુકેશન ને બધું પ્રોવાઈડ કરવું, એ બધું શું કહેવાય છે? નોન ટ્રેડિંગ ઓર્ગેનાઇઝેશન, જેને અધર વર્ડ્સમાં એનજીઓ બી કહેવાય છે. ધ મેઇન પર્પઝ ઓફ સચ ઓર્ગેનાઇઝેશન ટુ ઇઝ રેન્ડર સર્વિસ લાઇક એજ્યુકેશન, સ્પોર્ટ્સ એક્સેટ્રા. એજ્યુકેશન આપવું, સ્પોર્ટ્સ એક્ટિવિટી ફ્રી ઓફ કોસ્ટમાં લોકોને આપવી, એ બધા નોન ટ્રેડિંગ ઓર્ગેનાઇઝેશનનું કામ છે. જનરલી નોન ટ્રેડિંગ ઓર્ગેનાઇઝેશન આર રિક્વાયર ટુ મેન્ટેન ધ ઇન્કમ એક્સપેન્ડિચર સ્ટેટમેન્ટ અને બેલેન્સ શીટ. તો કે નોન ટ્રેડિંગ ઓર્ગેનાઇઝેશન જે લોકો હોય છે, જે એનજીઓ, એ લોકોને કયા અકાઉન્ટ્સ મેન્ટેન કરવાના હોય છે? તો એ લોકોને ઇન્કમ એક્સપેન્ડિચર સ્ટેટમેન્ટ બનાવવાનું હોય છે અને બીજું બેલેન્સ શીટ બનાવવાનું હોય છે. હવે આપણે સમજીએ એ બે ઇન્કમ એક્સપેન્ડિચર અને બેલેન્સ શીટ સમજતા પહેલાં આપણે સમજશું કે એક્સપેન્સ અને ઇન્કમ આર ક્લાસિફાઈડ ઇન્ટુ ટુ પાર્ટ્સ, કેપિટલ અને રેવન્યુ. એક્સપેન્સ બે પ્રકારના હોય છે અને ઇન્કમ બી બે પ્રકારના હોય છે, કેપિટલ એક્સપેન્સ અને કેપિટલ ઇન્કમ, અને રેવન્યુ એક્સપેન્સ અને રેવન્યુ ઇન્કમ. કેપિટલ એક્સપેન્સ એટલે એવા એક્સપેન્સ કે જેનો બેનિફિટ તમને લાંબા સમય સુધી મળતો હોય, એકવાર ખર્ચો કરો જેનો બેનિફિટ તમને લાંબા સમય સુધી મળતો હોય. જ્યારે રેવન્યુ એક્સપેન્સ એટલે એવા એક્સપેન્સ જે ડે ટુ ડે એક્સપેન્સ થતા હોય. સેમ રેવન્યુ ઇન્કમ એટલે એવી ઇન્કમ જે ડે ટુ ડે ઇન્કમ થતી હોય, અને કેપિટલ ઇન્કમ એટલે એવી ઇન્કમ જે લોંગ ટર્મ ઇન્કમ થતી હોય, એને કેપિટલ ઇન્કમ કહેવાય છે. હવે આપણે સમજશું કે અકાઉન્ટ્સ નોન ટ્રેડિંગ ઓર્ગેનાઇઝેશનની અંદર કયા છે, જે મેં તમને કહી દીધા, ઇન્કમ એક્સપેન્ડિચર અને બેલેન્સ શીટ હોય છે. એ પહેલાં આપણે સમજશું તમને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અકાઉન્ટ હોય છે રિસીપ અને પેમેન્ટ અકાઉન્ટ. હવે એક્ઝામની અંદર તમને કઈ રીતના હોય છે? તમને એક્ઝામમાં રિસીપ એન્ડ પેમેન્ટ અકાઉન્ટ આપેલું હોય છે અને એડજસ્ટમેન્ટ્સ આપેલા હોય, એના ઉપરથી તમારે ઇન્કમ એક્સપેન્ડિચર અને બેલેન્સ શીટ બનાવવાનું હોય છે. તો સૌથી પહેલાં આપણે સમજીએ કે રિસીપ પેમેન્ટ શું છે. તો રિસીપ પેમેન્ટ કઈ રીતના હોય છે? રિસીપ એટલે વન ટાઈપ ઓફ ઇન્કમ અને પેમેન્ટ એટલે વન ટાઈપ ઓફ એક્સપેન્સ. તો નોન ટ્રેડિંગ ઓર્ગેનાઇઝેશન એનજીઓઝમાં જે કોઈ ઇન્કમ હોય એ ડેબિટ સાઇડ રેકોર્ડ થતી હોય, અને જે કોઈ એક્સપેન્સ હોય એ ક્રેડિટ સાઇડ. ઇટ ઇઝ જસ્ટ લાઇક એન કેશ અકાઉન્ટ. આ કેશ અકાઉન્ટ જેવું છે. કેશ કમ્સ ઇન એટલે રિસીપ, કેશ ગોઝ આઉટ એટલે પેમેન્ટ. હવે આપણે સમજીએ શું હોય છે. સૌથી પહેલાં આપણે કેમ કેશ બેલેન્સમાં ઓપનિંગ કેશ બેલેન્સ લખીએ, એમાં અહીંયા ઓપનિંગ કેશ બેલેન્સ લખવાનું અથવા ઓપનિંગ બેંક બેલેન્સ લખવાનું, સામે ઓપનિંગ બેંક ઓવરડ્રાફ્ટ લખવાનું. ફરીથી રિપીટ કરું છું કે રિસીપ એન્ડ પેમેન્ટ અકાઉન્ટ કેશ અકાઉન્ટ જેવું હોય છે. કેશ ટ્રાન્ઝેક્શન જ રેકોર્ડ થશે, કોઈ ક્રેડિટ એટલે કે ઉધાર ઉપરના ટ્રાન્ઝેક્શન રેકોર્ડ થશે નહીં. અને નોન કેશ ટ્રાન્ઝેક્શન એટલે કે ડેપ્રિશિએશન, એ કેવું ટ્રાન્ઝેક્શન છે જે નોન કેશ ટ્રાન્ઝેક્શન છે, એ બી અહીંયા રેકોર્ડ થશે નહીં. જસ્ટ ઓનલી કેશ અકાઉન્ટ વિલ બી રેકોર્ડેડ because receipt and payment account is just like in cash account. Cash comes in means receipt and cash goes out means in payment. તો સૌથી પહેલાં આપણે ઓપનિંગ કેશ બેલેન્સ અને ઓપનિંગ બેંક બેલેન્સ લખશું, સામે ઓપનિંગ બેંક ઓવરડ્રાફ્ટ લખશું. પછી ઇન્કમ રિસીવડ ઇન કેશ, પછી એ કરંટ યરની હોય કે ગયા વર્ષની મળી હોય કે આના પછીના વર્ષની મળવાની હોય, કોઈ બી ઇન્કમ લખી શકો છો. પછી ઇન્કમ રેવન્યુ હોય કે કેપિટલ હોય, કોઈ બી ઇન્કમ કેશમાં હોવી જોઈએ, કેશ ઇન્કમ આપણે લખશું. પછી એ કરંટ યરની હોય ઓર પ્રીવિયસ યરની આ વર્ષે મળવાની હોય ઓર નેક્સ્ટ યરની તમે આ વર્ષે આપી દેવાના હોય, પણ અહીંયા લખવાની રહેશે કેશમાં. કેશ વિથડ્રોન ફ્રોમ બેંક. હવે આ સમજવા જેવું છે. જો તમે બેંકમાંથી કેશ વિથડ્રો કરી આવો તો તમારા બિઝનેસની અંદર કેશ કમ્સ ઇન થશે, એટલે અહીંયા આપણે શું લખશું? કેશ કમ્સ ઇન એટલે રિસીપમાં લખશું. સેમ આપણે હવે જોશું. બેંક ઓવરડ્રાફ્ટનું ઓપનિંગ લખ્યું. એક્સપેન્સ પેઇડ ઇન કેશ, પછી એ કેશના એક્સપેન્સ કરંટ યરના હોય
કે ગયા વર્ષના એક્સપેન્સ તમે આ વર્ષે પે કરતા હોય ઓર નેક્સ્ટ યરના એક્સપેન્સ તમે આ વર્ષે એડવાન્સમાં પે કરતા હોય પણ કેશમાં હોય એટલે તમારે અહીંયા લખવાનું રહેશે. પછી એ કેપિટલ એક્સપેન્સ હોય કે રેવન્યુ એક્સપેન્સ હોય. કેશ ડિપોઝિટેડ ઇન બેંક. હવે તમારા બિઝનેસમાંથી કેશ જાય છે તો ઇટ મીન્સ એ બેંકમાં જાય છે પણ તમારા બિઝનેસમાંથી ડ્રોવરમાંથી પૈસા જાય એટલે કેશ ગોઝ આઉટ થયું કહેવાય. એટલે આપણે પેમેન્ટ સાઇડ લખશું એટલે ક્યાં ગયું કેશ ડિપોઝિટેડ ઇન બેંકમાં એ ઇન્કમ થઈ પણ તમારા બિઝનેસમાંથી કેશ શું થયું ગોઝ આઉટ થયું. ક્લોઝિંગ કેશ બેલેન્સ લખશું જેમ અહીંયા ઓપનિંગ લખ્યું અહીંયા ક્લોઝિંગ લખશું. જેમ અહીંયા ઓપનિંગ બેંક લખ્યું અહીંયા ક્લોઝિંગ લખશું. જેમ અહીંયા ઓપનિંગ બેંક ઓવરડ્રાફ્ટ આવે એમ અહીંયા શું આવશે ક્લોઝિંગ બેંક ઓવરડ્રાફ્ટ. આ તમને ક્વેશ્ચન આપેલો હોય છે એક્ઝામની અંદર. ઇન કેસ જો બનાવવાનું કહીએ તો રિસીપ એન્ડ પેમેન્ટ અકાઉન્ટ આવી રીતના બનાવવાનું હોય છે. ફરીથી રિપીટ કરી દો, રિસીપ એન્ડ પેમેન્ટ અકાઉન્ટ ઇઝ જસ્ટ લાઇક કેશ અકાઉન્ટ હોય છે. ઓનલી કેશ ટ્રાન્ઝેક્શન જ રેકોર્ડ થશે. કેશ આવશે એટલે રિસીપ્ટ સાઇડ એટલે વન ટાઈપ ઓફ ઇન્કમ તરીકે આપણે લખશું. પછી એક કરંટ યરની હોય, પ્રીવિયસ યરની હોય કે નેક્સ્ટ યરની હોય. સેમ પેમેન્ટ એટલે કે જે કોઈ એક્સપેન્સ હોય કરંટ યરના હોય, પ્રીવિયસ કે નેક્સ્ટ યરના પર કેશમાં હોવા જોઈએ. પછી કેપિટલ એક્સપેન્સ હોય, રેવન્યુ એક્સપેન્સ હોય. હવે તમારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જોવાનું રહેશે એ છે જે તમારે બનાવવાનું હોય છે દરેક સમની અંદર એ છે આપણે ઇન્કમ એક્સપેન્ડિચર અકાઉન્ટ. સૌથી મોસ્ટ અને ઇમ્પોર્ટન્ટ અકાઉન્ટ હોય છે નોન ટ્રેડિંગ ઓર્ગેનાઇઝેશનનું જે છે ઇન્કમ એક્સપેન્ડિચર અકાઉન્ટ. શું છે સમજીએ. ઇન્કમ એક્સપેન્ડિચર અકાઉન્ટ ઇઝ જસ્ટ લાઇક પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ. જો સમજો સ્ટુડન્ટ, રિસીપ અને પેમેન્ટ અકાઉન્ટ છે, રિસીપ અને પેમેન્ટ અકાઉન્ટ છે આપણે કેશ અકાઉન્ટ જેવું છે. ઇન્કમ એક્સપેન્ડિચર અકાઉન્ટ છે આપણે પ્રોફિટ એન્ડ લોસ જેવું છે. તમે પ્રોફિટ એન્ડ લોસમાં કેમ લખો છો એક્સપેન્સ બધા ડેબિટ સાઇડ અને ઇન્કમ બધી ક્રેડિટ સાઇડ. તો સૌથી પહેલાં આપણે શરૂઆત કરીએ એક્સપેન્સ પેઇડ ઇન કરંટ યર. કરંટ યરનો એક્સપેન્સ હોય અહીંયા લખશું. એમાં આપણે આઉટસ્ટેન્ડિંગ, હવે તમારે આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ ચેપ્ટરની અંદર તમારે સમજવાનું હોય છે. આ ફોર્મેટ જો તમને સમજાઈ જાય તો ચેપ્ટર તમારા માટે ઇઝી છે. જો સમજીએ, ટ્રાય કરીએ આપણે સમજવાની. મેં પાછળ એક્ઝામ્પલથી બી ફરીથી સમજાવ્યું છે આ ફોર્મેટને. આઉટસ્ટેન્ડિંગ એક્સપેન્સ કરંટ યરનું. તો કરંટ યરના ખર્ચા તમે હોય તો એ શું કરો છો આઉટસ્ટેન્ડિંગ બાકી હોય એ તમે પ્લસ કરો છો. જેમ તમે 12th સ્ટાન્ડર્ડમાં ફાઇનલ અકાઉન્ટમાં કરતા કરંટ યરનું આઉટસ્ટેન્ડિંગ પ્લસ કરતા. તો કરંટ યરનું આઉટસ્ટેન્ડિંગ આપણે પ્લસ કર્યું અને એડવાન્સ હોય છે નેક્સ્ટ યરનો. આ વર્ષે તમે પે કરો પણ હોય છે ખર્ચો કયા વર્ષનો નેક્સ્ટ યરનો એ તમે શું કરતા માઇનસ. એટલે આ તો તમે કરતા ત્યાં 12th સ્ટાન્ડર્ડમાં ફાઇનલ અકાઉન્ટમાં કરંટ યરનું આઉટસ્ટેન્ડિંગ અને એડવાન્સ નેક્સ્ટ યરનું એ માઇનસ થતું. હવે આ શું છે સમજો. જેમ આઉટસ્ટેન્ડિંગ કરંટ યરનું તમે આ વર્ષનું પ્લસ કરો છો તો ગયા વર્ષનું આઉટસ્ટેન્ડિંગ શું કરશો તમે માઇનસ કરશો. જેમ નેક્સ્ટ યરનું એડવાન્સ એટલે કે શું છે સમજો, આ વર્ષે તમે પેમેન્ટ કરો છો પણ એ ખર્ચો છે હજી નેક્સ્ટ યરનો તો એ શું કરતા આપણે માઇનસ કરતા. જે આપણે ક્યાં લખતા બેલેન્સ શીટમાં અસેટ સાઇડ લખતા, અગાઉથી ચૂકવેલા એડવાન્સ એક્સપેન્સ લખતા આપણે. જો એડવાન્સ એક્સપેન્સ નેક્સ્ટ યરનું તમે માઇનસ કરો તો ગયા વખતે એટલે કે ગયા વર્ષે મને જે એડવાન્સ મળ્યા હતા એ શું થશે આ વર્ષે, આ વર્ષની તો એ મારા એક્સપેન્સ પ્લસ કહેવાય ને. એટલે આવી રીતના તમારે શેડ્યુલ છે. કરંટ યરનું આઉટસ્ટેન્ડિંગ પ્લસ, ગયા વર્ષનું આઉટસ્ટેન્ડિંગ આ વર્ષે શું થઈ જશે માઇનસ, કારણ કે આ વર્ષે પે થઈ ગયું એટલે માઇનસ થઈ ગયું. એડવાન્સ ફોર નેક્સ્ટ યર, આના પછીના વર્ષનું છે તો આ વર્ષમાંથી શું કરશું માઇનસ. એડવાન્સ ઓફ પ્રીવિયસ યર, ગયા વર્ષે તમે મને આપ્યા હતા જે હતું આ વર્ષનું પણ તમે મને ગયા વર્ષે આપ્યા હતા તો આ વર્ષ માટે શું થઈ જશે, આ વર્ષના ઇન્કમમાં એક્સપેન્સમાં શું થઈ જશે પ્લસ. આ સિવાયના ફોર્મેટ સિવાયના તમારે જે કોઈ અધર એક્સપેન્સ હોય એ લખી શકો છો. લોસ ઓન સેલ ઓફ એની એસેટ લખી શકો છો. સેમ આપણે ઇન્કમમાં જોઈએ તો કરંટ યરની ઇન્કમમાં આપણે આઉટસ્ટેન્ડિંગ કરંટ યરનું શું કરશું પ્લસ. તો ગયા વર્ષનું આઉટસ્ટેન્ડિંગ, હવે ગયા વર્ષની આઉટસ્ટેન્ડિંગ ઇન્કમ આ વર્ષે મારે શું કરી નાખવી પડશે માઇનસ જ કરી નાખવી પડશે. જો આ વર્ષે મને ઇન્કમ આવે તો મારે શું કરવું પડશે આ વર્ષની ઇન્કમ માઇનસ. હવે ગયા વર્ષે મેં ઇન્કમ પે કરી દીધી હતી આ વર્ષ માટે પણ મેં પે ગયા વર્ષે કરી દીધી હતી તો મારે શું કરવું પડશે એડવાન્સ ઇન્કમ ઓફ પ્રીવિયસ યર. તો આ વર્ષે મારે પ્લસ કરવું પડશે. હતી આ વર્ષની મેં પે ગયા વર્ષે કરી હતી. સેમ હવે નેક્સ્ટ યર આના પછીના વર્ષ માટે તમે ઇન્કમ પે કરો છો, સોરી ઇન્કમ રિસીવ કરો છો તમે પણ આ વર્ષે રિસીવ કરી દો છો તો શું થશે માઇનસ. જો સ્ટુડન્ટ્સ હજી બી કહું છું તમને આમાં કન્ફ્યુઝન રહેશે પણ સમજવું પડશે આને. લેટ્સ આપણે આને સમજીએ એક્ઝામ્પલથી. શું છે સમજીએ આપણે આને એક્ઝામ્પલથી. જો એક ક્વેશ્ચન છે આવી રીતના કંઈક ક્વેશ્ચન આપેલું છે
સબસ્ક્રિપ્શન રિસીવ ડ્યુરિંગ ધ યર ઇઝ 20,000. સબસ્ક્રિપ્શન એટલે કે લવાજમ, વન ટાઈપ ઓફ લવાજમ આપણે સબસ્ક્રિપ્શન મળ્યું છે 20,000 રૂપિયાનું. હવે મેં કરંટ યર બતાવ્યું છે, કરંટ યર 2019-20 છે, પ્રીવિયસ યર 2018-19 છે, અને પછીનું યર કયું કહેવાય 2020-21. હવે આપણે સમજીએ આને અને કઈ રીતના આની ઇફેક્ટ આપણે આપશું ઇન્કમ એક્સપેન્ડિચર અકાઉન્ટની અંદર. તો લેટ સ્ટાર્ટ. પહેલાં આપણે એક ઇન્કમ એક્સપેન્ડિચર અકાઉન્ટ બનાવી લઈએ. ઇન્કમ એક્સપેન્ડિચર એકાઉન્ટ. અત્યારે હું તમને ખાલી જસ્ટ રફ ફોર્મેટ ટી ફોર્મમાં બનાવી દઉં છું. કઈ રીતના બનાવશું સમજો. યસ, હવે સમજો આને કઈ રીતના આપણે સમજશું. ધ્યાન આપજો. સબસ્ક્રિપ્શન તમને રિસીવ થયું કરંટ યરનું કેટલું છે 20,000. પહેલાં તો સ્ટુડન્ટ્સ આપણે છે ને હંમેશા એક યાદ રાખજો, ફોર્મેટ લખી નાખવાનું. સબસ્ક્રિપ્શન રિસીવ્ડ ફોર કરંટ યર પ્લસ આ વર્ષનું માનો આઉટસ્ટેન્ડિંગ હોય તો કરંટ યર. પહેલાં તો કયું વર્ષ છે જોવો જોઈએ, 2019-20 કરંટ યર છે. તો આ વર્ષનું હોય આઉટસ્ટેન્ડિંગ તો શું કરશું, પ્લસ કરશું. આઉટસ્ટેન્ડિંગ કયા વર્ષનું, તો કે કરંટ યરનું. તો સિમ્પલ, ગયા વર્ષનું આઉટસ્ટેન્ડિંગ હોય તો એ શું કરી નાખશું, પ્રીવિયસ. કઈ રીતના કે ગયા વર્ષનું આઉટસ્ટેન્ડિંગ હતું, આ વર્ષે ઇન્કમ મળી જાય તો આ કરંટ યરમાંથી શું કરવું પડશે, માઇનસ. સેમ. હવે સમજો, એડવાન્સ જે નેક્સ્ટ યર પે આ વર્ષે કરો છો પણ ઇન્કમ છે કયા વર્ષની, આના પછીના વર્ષની 2020-21ની છે. એટલે શું કરી નાખશું, ઇન્કમ તમે એડવાન્સ શું કરતા, આના પછીના વર્ષની માઇનસ કરતા. તો સેમ એડવાન્સ પ્રીવિયસ યર. ગયા વર્ષે તમે પે કરી દીધી, ઇન્કમ હતી કઈ આ વર્ષ માટેની હતી પણ પે તમે ગયા વર્ષે કરી દીધું, આ વર્ષની હતી તો શું કરી નાખશું, પ્લસ. આ ફોર્મેટ પહેલાં લખી નાખવાનું. હવે આપણે ફોર્મેટ ક્વેશ્ચનમાંથી જોઈને વેલ્યુ પુટ આઉટ કરશું. તો એ કરંટ યરની સબસ્ક્રિપ્શન કેટલી રિસીવ થઈ આપણને 20,000. આઉટસ્ટેન્ડિંગ કરંટ યર, તો પહેલાં કરંટ યર 2019-20 છે. આઉટસ્ટેન્ડિંગ કરંટ યરનું જોવું જોઈએ કેટલું છે, સબસ્ક્રિપ્શન આઉટસ્ટેન્ડિંગ ઓફ કરંટ યર 2019-20 4,000. તો 4,000 આપણે પ્લસ કરશું. હવે આઉટસ્ટેન્ડિંગ પ્રીવિયસ યર, તો આઉટસ્ટેન્ડિંગ સબસ્ક્રિપ્શન ઓફ પ્રીવિયસ યર કેટલું છે 1,000. અને બ્રેકેટમાં રાખશો એટલે ખ્યાલ આવે, માઇનસ કરવાનું છે. અને એડવાન્સ નેક્સ્ટ યર, સબસ્ક્રિપ્શન રિસીવડ ઇન એડવાન્સ નેક્સ્ટ યર માટેનું કીધું છે. જો આ 19-20 છે એટલે અને આ 18-19, તો આ કયા વર્ષનું છે, પ્રીવિયસ યર 18-19. 19-20 એટલે કે શું, જો નેક્સ્ટ યર છે આપણું 2021, ઇટ મીન્સ કે તમે પે આ વર્ષે કરો છો પણ આ ઇન્કમ છે કયા, સોરી, ઇન્કમ તમને રિસીવ નેક્સ્ટ યરની છે પણ રિસીવ આ વર્ષે થાય છે. તો શું કરશું, એડવાન્સ નેક્સ્ટ યરનું છે પણ રિસીવ આ વર્ષે થયું તો 2,000 શું કરી નાખશું આપણે, માઇનસ. હવે ગયા વર્ષે તમને રિસીવ થયું હતું અને હતી ઇન્કમ આ વર્ષની, તો ગયા વર્ષની ઇન્કમ 3,000 પ્લસ કરી નાખશું. જો ફરીથી સમજો સ્ટુડન્ટ્સ, 20,000 કરંટ યરનું આઉટસ્ટેન્ડિંગ શું કરશું આપણે, પ્લસ કર્યું 4,000. તો ગયા વર્ષનું આઉટસ્ટેન્ડિંગ શું કરી નાખશું, 1,000 માઇનસ કરશું. હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, તમને આ બેમાં જ વધારે કન્ફ્યુઝ થશે. એડવાન્સ નેક્સ્ટ યર, જો આના પછીનું વર્ષનું હોય ને તો માઇનસ કરવાનું. તો આના પછીનું વર્ષ એટલે કે 2021ની ઇન્કમ તમે આ વર્ષે રિસીવ કરો છો 19-20માં. 19-20માં હું રિસીવ કરું છું પણ આ ઇન્કમ છે કયા વર્ષની, આના પછીના વર્ષની છે ને, એટલે 2,000 માઇનસ. હવે આ કયું છે, સબસ્ક્રિપ્શન રિસીવડ ઇન એડવાન્સ 2018-19માં. 18-19માં તમે રિસીવ કરી લીધું હતું પણ હતું કયા વર્ષનું, એડવાન્સમાં તમે રિસીવ કર્યું હતું એટલે હતું આ કરંટ યરનું 19-20 માટેનું, પણ તમે લોકોએ રિસીવ 18-19માં કરને એટલે ગયા વર્ષનું હતું જે આ વર્ષના ઇન્કમ એક્સપેન્ડિચરમાં શું થશે, આ 3,000 પ્લસ. આવી રીતના તમારે કંઈક ફોર્મેટ હોય છે, આવી રીતના તમારે કંઈક सम्स આવશે. ફરીથી સમજો, નોન ટ્રેડિંગ ઓર્ગેનાઇઝેશન એટલે એવું ઓર્ગેનાઇઝેશન કે જેનો મોટિવ પ્રોફિટ નથી હોતો. તમને ક્વેશ્ચનની અંદર રિસીપ પેમેન્ટ આપેલું હોય છે, એડજસ્ટમેન્ટ આપેલા હોય છે, એના ઉપરથી તમારે ઇન્કમ એક્સપેન્ડિચર અકાઉન્ટ્સ બનાવવાનું હોય અને બેલેન્સ શીટ બનાવવાની હોય છે. ઇન્કમ એક્સપેન્ડિચર અકાઉન્ટ તમે જોઈ શકો છો કેવું હોય છે, મેં તમને બતાવ્યું છે. મેઇન તમારે આવી રીતના ફોર્મેટ હોય છે, સબસ્ક્રિપ્શન માટેનું આપેલું હોય છે ફોર્મેટ, બાકીના બધા એક્સપેન્સ એમને એમ લિસ્ટ આઉટ કરી દેવાનું, લોસ. અને આ ફોર્મેટ બંધ કરો તો એક્સેસ ઓફ ઇન્કમ ઓવર એક્સપેન્સ, એટલે
એક્સેસ ઓફ ઇન્કમ ઓર એક્સપેન્સ એટલે કે ઇન્કમ વધારે એક્સપેન્સ કરતાં, એટલે આપણા માટે શું કહેવાય? સરપ્લસ. સ્વાભાવિક વાત છે, તમારી ઇન્કમ વધારે હોય એક્સપેન્સ કરતાં તમારા આવક વધારે તો એ તમારા માટે સરપ્લસ. આ બાજુ જો ડિફરન્સ આવે તો એક્સેસ ઓફ એક્સપેન્સ ઓવર ઇન્કમ, એક્સેસ એટલે વધારે, એક્સપેન્સ વધારે પણ ઇન્કમ ઓછી છે તો એને ડેફિસિટ કહેવાય છે, એટલે કે લોસ કહેવાય છે. આવી રીતના સ્ટુડન્ટ્સ કંઈક તમારું નોન ટ્રેડિંગ ઓર્ગેનાઇઝેશનનો કોન્સેપ્ટ રહે છે અહીંયા. થેન્ક યુ સો મચ.